स्टूडेंट्स वेलकम बेक टू माय चैनल कौशिक बायोलॉजी एंड मैथ्स ट्यूटोरियल। आज ना अपना नीट सेशन में अपने मुख्यत्वे प्राणी सृष्टि नु वर्गीकरण अने ए वर्गीकरण ना धोरणों विषय अभ्यास करवाना छे। अने त्यार बाद नीट में पूछाई चुकेला आ टॉपिक ने रिलेटेड एमसीक्यू अने बीजा एक्स्ट्रा इम्पोर्टेंट एमसीक्यू जे छे तेने आपणे सोल्व करीशुं। तो हवे आपणे शुरुआत करिए प्राणी सृष्टि ना वर्गीकरण थी। तो प्राणी सृष्टि वर्गीकरण की साथे साथे आपणे वर्गीकरण धोरणों पण अभ्यास एटले के चर्चा करता जईशुं के जेथी प्राणी सृष्टि वर्गीकरण जे छे तमारा माटे सहेलू बनी शके। तो हवे सौ प्रथम आपणे जे वर्गीकरण प्रथम धोरण जे छे तेनी चर्चा करिए। तो प्रथम जे धोरण जे छे ते क्यूँ छे? आयोजन स्तर। એટલે કે આવશે લેવલ ઓફ ઓર્ગેનાઇઝેશન। હવે જ્યારે આપણે પ્રાણી સૃષ્ટિના પ્રાણીઓની વાત કરીએ તો મોટા ભાગે પ્રાણી સૃષ્ટિના બધા પ્રાણીઓ જે છે કેવા હોય છે? બહુકોષીય, રાઈટ। હવે બહુકોષીય જ્યારે સજીવોની વાત કરીએ તો તેમાં ચાર પ્રકારના વિવિધ આયોજન સ્તર જોવા મળે છે, જેમાં પહેલું આયોજન સ્તર જે છે તે કયું છે? કોષીય સ્તર આયોજન। तो कोषीय स्तर आयोजन समझवा माटे सौ प्रथम दाखला तरीके आपणे ज्यारे वात करीए तो सजीवनो जे पायानो एकम जे छे कयो छे? कोष, बराबर। हवे समान रचना अने समान कार्य अथवा तो समान उत्पत्ति धरावता कोषो साथे मळीने एक चोक्कस कार्य करता होय छे अने एवा कोषोना समूहथी एकेनुं निर्माण करे छे, पेशीनुं निर्माण करे छे। त्यारबाद बराबर विशिष्ट प्रकारनी पेशीओ एटले के घणी बधी प्रकारनी पेशीओ भेगी मळीने केनुं निर्माण करे छे? अंगोनुं। અને ઘણા બધા અંગો મળીને એક ચોક્કસ કાર્ય કરતા હોય છે જેના દ્વારા કેનું નિર્માણ થાય છે? અંગતંત્ર। ઓકે, તો હવે જે પેલું જે છે કોષીય સ્તર આયોજન, એનો મતલબ કે એવા પ્રાણીઓ કે જેમાં માત્ર બરાબર ઘણા બધા કોષો હશે પરંતુ એના દ્વારા કોઈ પણ પ્રકારની પેશીનું નિર્માણ થતું હશે નહીં। હવે એની સાથે જો આપણે વર્ગીકરણની વાત કરીએ તો અહીંયા સૌ પ્રથમ આપણે લખીએ પ્રાણી સૃષ્ટિ કે જેને કહેવામાં આવે છે મેટાઝુઆ। तो हम सौ प्रथम प्राणी सृष्टि सौ प्रथम अपने समुदाय ने ओळखवा पेला कयु लेशु? स्तरीय आयोजन। के जेमा जो सौ प्रथम अपने बात करिए कोषीय स्तर नु आयोजन, तो कोषीय स्तर नु आयोजन जे छे जे समुदाय में जोवा मळे छे ते समुदाय ने अपने कही सके सछिद्र। एटले के अहींया मात्र जे ओरेन्ज कलर थी लखू छे तमारा क्या छे? समुदाय सछिद्र। ओके, त्यार पछी बाकीना जे प्राणीओ हशे ए कया प्रकारना आयोजन दर्शाता हे? तो बीजा प्रकार कही सकते समावेश पेशी स्तरीय आयोजन, त्यार बाद अंग स्तरीय आयोजन, चौथो अंगतंत्र स्तरीय आयोजन। ओके, तो हवे जे एक छे बराबर जे सछिद्र मुख्यत्वे એ કયો દર્શાવે છે? કોષીય સ્તરીય। હવે ત્યાર પછીના જે છે બરાબર એમાં કયા આવશે? કાં તો પેશી સ્તરીય અથવા તો અંગ સ્તરીય અથવા તો કયો આવશે? અંગતંત્ર સ્તરીય। ઓકે, અને એવા જે પ્રાણીઓ જે છે બરાબર એને શું કહેવામાં આવે છે? યુ મેટાઝુઆ। શું કહેવામાં આવે છે? યુ મેટાઝુઆ। ओके, तो हवे अहीं आपणे जोईए तो हजी आपणे आगळ घणा बधा समुदाय जोवाना छे बराबर। तेमां सौप्रथम वात करीए तो कोषीय स्तरीय आयोजन जे छे मात्र कोण दर्शावे छे? सछिद्र। त्यार पछी पेशी स्तरीय, अंग स्तरીય અને અંગતંત્ર સ્તરીય આયોજન ધરાવતા સમુદાય માટે હવે પછી આપણે શું કરવું પડશે? જે બીજું વર્ગીકરણનું ધોરણ જે છે તે નક્કી કરવું પડશે। તો એના માટે આપણે જોઈએ જે બીજું ધોરણ જે છે તે કયું છે? गर्भस्तरीय आयोजन। क्यों छे? गर्भस्तरीय आयोजन। तो गर्भस्तरीय आयोजन की बात करें तो अमुक प्राणी जयरे गर्भ नु निर्माण थत हो तरह चौक्स प्रकार गर्भस्तर धरावता हो। हवे जो एक गर्भस्तर में मात्र बे गर्भस्तर की हाजिर हो तो क्या कहते द्विगर्भस्तरीय आयोजन, प्राणी ने कहते द्विगर्भस्तरीय प्राणी। तो अँ मुख्यत्व गर्भस्तरीय आयोजन में जुए तो मुख्यत्व के प्रकार थे? बे प्रकार। एक तो कयो आवशे? द्विगर्भस्तरीय, अने त्यार बाद कयो आवशे? त्रिगर्भस्तरीय।
ओके तो હવે જ્યારે દ્વિગર્ભસ્તરીયની વાત કરીએ તો દ્વિગર્ભસ્તરીય એટલે શું છે કે અહીંયા મુખ્યત્વે ત્રણ ગર્ભસ્તર નહીં પરંતુ માત્ર બે ગર્ભસ્તર જોવા મળે છે જેમાં સૌથી બહાર તરફ જે છે આવેલું ગર્ભસ્તર જે છે એને શું કહેવામાં આવશે બાહ્ય ગર્ભસ્તર ઓકે ત્યાર પછી સૌથી અંદર તરફ જે જોવા મળતું ગર્ભસ્તર જે છે તેને કહેવામાં આવશે અંતઃગર્ભસ્તર કે જે ચોક્કસ પ્રકારના કોષોથી બનેલા હશે તો એ કયું થશે અંતઃગર્ભસ્તર અને આ જે આપણે દર્શાવ્યું છે કયું છે બાહ્ય ગર્ભસ્તર હવે દ્વિગર્ભસ્તરીય પ્રાણીઓમાં મુખ્યત્વે શું હોય છે કે આ બંને ગર્ભસ્તરની વચ્ચે કોઈ પણ કોષીય રચના એટલે કે કોષોનું બનેલું સ્તર જોવા મળતું નથી કે જે માત્ર શ્લેષ્મથી આવૃત હોય છે કે જે અહીંયા ત્યારે આપણે દાખલા તરીકે આ દર્શાવી કે અહીંયા કોઈ પણ કોષ નથી પણ માત્ર શું આવેલું છે શ્લેષ્મ કે જેને કહેવામાં આવે છે મધ્ય શ્લેષ્મ સ્તર રાઈટ પરંતુ જ્યારે ત્રિગર્ભસ્તરીયની વાત કરીએ તો અહીંયા તમારે સૌથી બહાર કયું જોવા મળશે બાહ્ય ગર્ભસ્તર ત્યાર પછી સૌથી અંદરની તરફ શું આવેલું હશે અંતઃગર્ભસ્તર અને એ બંનેની વચ્ચે કોષોનું બનેલું શું આવેલું હશે મધ્ય ગર્ભસ્તર એટલે કે આ જે છે એ શું છે મધ્ય ગર્ભસ્તર રાઈટ તો અહીં આપણે નામ નિર્દેશન કરીએ તો આ જે છે એ સૌથી બહારનું શું થશે બાહ્ય ગર્ભસ્તર ત્યાર પછી સૌથી અંદર તરફનું જે છે એ કયું થશે અંતઃગર્ભસ્તર હવે જો ગર્ભસ્તરીયની વાત કરીએ તો અહીંયા કોષોનું બનેલું કોઈ પણ સ્તર નથી પણ એ શું ધરાવે છે શ્લેષ્મ જેથી એને શું કહેવામાં આવશે મધ્ય શ્લેષ્મ સ્તર જ્યારે અહીંયા કોષોનું બનેલું સ્તર જે છે ગર્ભસ્તર બરોબર એને કયું કહેવામાં આવશે મધ્ય ગર્ભસ્તર ક્લિયર તો જે બીજો વર્ગીકરણનું ધોરણ જે છે તે કયું છે ગર્ભસ્તરીય આયોજન હવે તેના આધારે અહીંયા જોઈએ કે યુમેટાઝોઆ છે એમાં અમુક પ્રાણીઓ તમારા જે છે કયા હશે કાં તો દ્વિગર્ભસ્તરીય અથવા તો કયા હશે ત્રિગર્ભસ્તરીય તો અહીંયાથી આપણે જોઈએ તો કયા હશે દ્વિગર્ભસ્તરીય અને ત્યારબાદ કયા આવેલા હશે ત્રિગર્ભસ્તરીય પ્રાણીઓ તો જ્યારે દ્વિગર્ભસ્તરીય પ્રાણીઓની વાત કરીએ એમાં મુખ્યત્વે બે સમુદાયનો સમાવેશ થાય છે અને એ સમુદાયમાં પહેલો સમુદાય કયો આવશે કોષ્ઠાંત્રી રાઈટ અને બીજો આવશે કંકતધરા એટલે કે ટીનોફોરા રાઈટ તો હવે આ વસ્તુ યાદ રાખી દઉં કે દ્વિગર્ભસ્તરીય પ્રાણીઓમાં કયા સમુદાયનો સમાવેશ થશે કોષ્ઠાંત્રી અને કંકતધરા હવે આપણે કયા તરફ જોઈએ ત્રિગર્ભસ્તર એટલે કે હવે એવા બધા સમુદાયના પ્રાણીઓ છે કે જે ત્રણ ગર્ભસ્તર એટલે કે બાહ્ય ગર્ભસ્તર મધ્ય ગર્ભસ્તર અને અંતઃગર્ભસ્તર ધરાવતા હશે હવે પછીનું જે વર્ગીકરણનું ધોરણ જે છે એ શું નક્કી કરશે કે ત્રિગર્ભસ્તરીય પ્રાણીઓને આપણે કઈ રીતે વર્ગીકૃત કરી શકીએ અને એક છે દેહકોષની હાજરી અથવા તો દેહકોષનો અભાવ તો ત્રીજું ધોરણ થશે દેહકોષ હવે ઘણા સ્ટુડન્ટ્સને પહેલા તો આમાં કન્ફ્યુઝ હોય છે કે દેહ કોષ્ઠ એટલે શું છે તો દેહ કોષ્ઠ એટલે શું થાય છે શરીર ગુહા રાઈટ હવે જ્યારે આપણા શરીરની વાત કરીએ તો આપણા શરીરની એક દિવાલ હશે બરાબર અને ત્યાર પછી આંતરિક જે આપણા અંગો છે જેમાં મુખ્યત્વે આપણે પાચન માર્ગની વાત કરીએ તો પાચન માર્ગની એક ગુહા હશે બરોબર કે જેને કહેવામાં આવે છે ગટ વોલ એટલે કે એક તમારી કઈ થશે બહારની તરફ શરીર દિવાલ અને અંદરની તરફ શું હશે પાચન દિવાલ તો દાખલા તરીકે અહીં આપણે દેહકોષની વાત કરીએ તો દેહકોષમાં અહીં આપણે ત્રણ પ્રકાર પડતા હોય છે જેમાં હું સૌ પ્રથમ કેની વાત કરીશ દેહકોષ્ઠ ધરાવતા પ્રાણીઓ કે જેને આપણે કેના તરીકે ઓળખી શકીએ દેહકોષ્ઠી કયા પ્રાણીઓ થશે દેહકોષ્ઠી કે જેમાં દેહકોષની હાજરી જોવા મળશે તો હવે અહીંયા મુખ્યત્વે શું હશે કે દાખલા તરીકે હું અત્યારે લઉં છું કે આ જે છે એ શું છે પાચન માર્ગની દિવાલ કે જેને અત્યારે આપણે મુખ્યત્વે કેના તરીકે ઓળખી શકીએ અંતઃગર્ભસ્તર તરીકે પણ રાઈટ હવે સૌથી બહાર તરફ તમારું શું આવેલું હશે શરીર દિવાલ આ શું આવેલું છે શરીર દિવાલ કે જે મુખ્યત્વે કેમાંથી નિર્માણ પામેલ છે બાહ્ય ગર્ભસ્તર હવે અહીં પ્રાણીઓ કયા છે ત્રિગર્ભસ્તર એટલે કે અહીંયા દાખલા તરીકે જોઈએ તો બાહ્ય ગર્ભસ્તર આ થશે અંતઃગર્ભસ્તર મધ્યમાં શું આવેલું હશે
मध्यगर्भस्तर हवे अहींया शुं कहे छे के मध्यगर्भस्तरना कोषो विभेदन पामीने अहींया मुख्यत्वे शुं करे छे तमारा सौथी अंदरनो एटले के जे पाचन मार्गनी दीवाल छे अने शरीर दीवाल ए बन्नेनी फरते तमारा शुं करे छे कोषोनो एक स्तर निर्माण करे छे। राइट तो अहीं आपणे कही शकीए के आ जे छे बराबर ए तमे केना तरीके लई शकशो शरीर दीवाल। ओके अंदर तरफनुं जे छे ते तमारे कई थशे पाचन मार्गनी दीवाल। ओके त्यार पछी जे ग्रीन कलर थी मैं दर्शावेलुं छे शुं छे तमारा मध्य गर्भस्तरना विभेदित कोषो के जे मुख्यत्वे स्नायुओनुं निर्माण करता होय छे बराबर। हवे एनी वच्चे अहींया छे तमारो जे अवकाश निर्माण पामे छे आ जे अवकाश निर्माण पामे छे बराबर तेने शुं कहेवामां आवे छे देह कोष्ठ। शुं कहेवामां आवे छे देह कोष्ठ के जेने साचे शरीर गुहा तरीके ओळखवामां पण आवे छे। तो हवे एक वस्तु क्लियरली समजी लेवानुं के साचे शरीर गुहा एटले के अहींया मुख्यत्वे तमारा पाचन मार्गनी दीवाल अने शरीरनी दीवाल जे छे ई वच्चे आवेलो अवकाश के जे मध्य गर्भस्तरना कोषोथी शुं थयेला होय छे अधिच्छेद पामेलो के स्तर प्रमाणे छूटा थयेला होय एने शुं कहेवामां आवशे साचो देह कोष तो साची शरीर गुहा। राइट त्यार पछी हवे जो देह कोषने हाजरी न होय तो एने शुं कहेवामां आवशे अदेह कोष्ठी। एनो मतलब के अहीं आपणे कही शकीए के देह कोषनी हाजरी नथी। तो हवे अहीं कई रीतनी रचना हशे तो अहीं तमारा बहार तरफ शुं आवेलो छे शरीर दीवाल। आ शुं छे बहार तरफनी शरीर दीवाल अंदर तरफ तमारो मुख्यत्वे शुं आवेलो छे पाचन मार्गनी दीवाल। શું આવેલો છે પાચન માર્ગની દીવાલ અને તેની વચ્ચે કોઈ પણ પ્રકારના ગુહા એટલે કે અવકાશમય રચના જોવા મળશે નહીં તમારા એ મધ્યમાં બરોબર અહીં બધું શું આવેલું છે મધ્ય ગર્ભસ્તરથી વિભેદિત પામેલા કોષો કે જે મુખ્યત્વે સ્નાયુઓનું નિર્માણ કરતા હશે એટલે કે અહીંયા કોઈ પણ પ્રકારનો અવકાશ જોવા મળતો નથી અને તેથી એને શું કહેવામાં આવશે અદેહ કોષ્ઠી। રાઈટ પરંતુ અમુક પ્રાણીઓ એવા છે કે જેમાં બરોબર એ અદેહ કોષ્ઠી પણ નથી અને દેહ કોષ્ઠી પણ નથી એનો મતલબ કે ત્યાં શરીર ગુહા આવેલી છે પરંતુ એ સાચી શરીર ગુહા નથી અને એવા પ્રાણીઓને આપણે મુખ્યત્વે કેના તરીકે ઓળખીએ છીએ કૂટ દેહ કોષ્ઠી। કેના તરીકે ઓળખીએ છીએ કૂટ દેહ કોષ્ઠી પ્રાણીઓ। તો હવે એ સમજીએ કે કૂટ દેહ કોષ્ઠી પ્રાણીઓ કોને કહેવાય તો મુખ્યત્વે અહીંયા આપણે સૌપ્રથમ પહેલા બહાર શું દોરી દેશું શરીર દીવાલ। ओके त्यार पछी सौथी अंदर तरफ तमारे अहीं शुं आवेलो छे पाचन मार्गनी दीवाल। ओके हवे अहींया तमने अवकाश जोवा मळशे परंतु आ अवकाश जे छे ए तमारे अहींया तमे जो तो आ जे मध्य गर्भस्तर जे छे ए तमारे शरीर दीवाल साथे पण जोडायेलुं छे अने मध्य गर्भस्तर जे छे ए पाचन मार्गनी दीवाल साथे पण जोडायेलुं छे परंतु कूटदेह कोष्ठीमां केवुं होय छे के मध्यस्तर गर्भस्तर जे छे एना વિભેદિત કોષો માત્ર કોની સાથે જોડાયેલા હશે શરીર દીવાલ સાથે એટલે કે આ રીતે। રાઈટ તો અહીંયા પણ તમે જોઈ શકો છો કે અહીંયા પણ એક તમારા કેનું નિર્માણ થાય છે શરીર ગુહાનું નિર્માણ થાય છે પણ એ શરીર ગુહા મુખ્યત્વે બરાબર માત્ર બહારથી કેના તરફ કેના દ્વારા મધ્ય ગર્ભસ્થ સ્તર દ્વારા આવરિત છે પરંતુ અંદર એટલે કે પાચન માર્ગની દીવાલ પર આવરિત નથી તો એવી શરીર ગુહા જે છે એને શું કહેવામાં આવે છે ખોટી એટલે કે કૂટ શરીર ગુહા બરાબર અને એવા પ્રાણીઓને કયા કહેવામાં આવશે કૂટ દેહ કોષ્ઠી। તો આ ટેક્સ્ટબુકમાં જે ડાયાગ્રામ આપેલો છે બરાબર એ ડાયાગ્રામમાં કઈ રીતની રચના છે હવે અત્યારે એ સમજાવું તમને। તો ટેક્સ્ટબુકમાં જે ડાયાગ્રામ છે એમાં મધ્ય ગર્ભસ્તર તમને છૂટી છૂટી કોથળીઓ સ્વરૂપે દર્શાવેલું છે એટલે કે દાખલા તરીકે અહીંયા તમારું મધ્ય ગર્ભસ્તરની બનેલી કોથળી અહીંયા મધ્યસ્તરથી બનેલી કોથળી અહીંયા મધ્યસ્તરથી બનેલી કોથળી અહીંયા મધ્યસ્તરથી બનેલી કોથળી તો ત્યાં પણ એને શું કહેવામાં આવશે કૂટ શરીર ગુહા કારણ કે અહીંયા તમે જુઓ કે જે તમારી શરીર ગુહાઓ નિર્માણ પામેલી છે બરાબર તે બરાબર બંને તરફથી તમારા મધ્ય ગર્ભસ્તરથી આવરિત નથી। ક્લિયર તો આ ત્રીજું જે વર્ગીકરણનું ધોરણ છે તે કયું છે દેહ કોષની હાજરીને આધારે। તો હવે આપણે જોઈએ કે જે ત્રિગર્ભસ્તરીય પ્રાણીઓ હતા તેમાં હવે પ્રાણીઓ કાં તો કેવા હશે અદેહ કોષ્ઠી કાં તો કૂટ દેહ કોષ્ઠી અથવા તો દેહ કોષ્ઠી।
तो पहलो प्रकार लिए आपणे अदेह कोष्ठी, त्यार बाद क्यों आवशे कूट देह कोष्ठी, अने त्यार बाद क्यों आवशे देह कोष्ठी। ओके, तो जे अदेह कोष्ठी जे छे तेमां क्या समुदाय नो समावेश थाय छे? तो अदेह कोष्ठी मां समावेश थाय छे पृथुकृमि। केनो समावेश थाय छे? पृथुकृमि। कूटदेह कोष्ठी मां मात्र एक समुदाय नो समावेश थाय छे, ते क्यों छे? सूत्रकृमि। ओके, अने देह कोष्ठी जे छे, देह कोष्ठी मां घणा बधा समुदायो जे छे तेनो समावेश थाय छे, अने ते मां मुख्यत्वे कोनो कोनो समावेश थाय छे? नुपूरक, मृदुतक, संधिपाद, श्रुतवची, सामी मेरुदंडी अने मेरुदंडी। तो अहीं आपणे दरेक समुदाय लखी दे, तो केनो समावेश थशे? नुपूरक, त्यार पछी मृदुकाय, त्यार बाद संधिपाद, त्यार बाद श्रुतवची, त्यार बाद सामी मेरुदंडी अने मेरुदंडी। ओके, तो अहीं तमे जोई शको छो कि तमारा प्राणी सृष्टिनुं वर्गीकरण कम्प्लीट थई गयुं छे, राइट? કે જેમાં પહેલું આપણે જે કીધું હતું કે આયોજન સ્તર, હવે મુખ્યત્વે યાદ રાખો કે આયોજન સ્તરમાં કોષીય સ્તરીય આયોજનમાં માત્ર કયું જોવા મળશે? સછિદ્ર, એટલે કે અહીંયા માત્ર કોનો સમાવેશ થાય છે? સછિદ્ર। ઓકે, હવે જ્યારે પેશી સ્તરીય આયોજન જોઈએ તો એ વસ્તુ ક્લિયરલી યાદ રાખવાનું કે જે દ્વિગર્ભ સ્તરીય છે તે શું દર્શાવે છે? પેશી સ્તરીય આયોજન। અને પેશી સ્તરીય આયોજન માત્ર કેમાં જોવા મળશે? કોષ્ઠાંત્રી અને કંકત ધરામાં। તો અહીંયા મુખ્યત્વે પેશી સ્તરીય જે છે એમાં કયા આવશે? કોષ્ઠાંત્રી અને કંકત ધરા, રાઈટ? હવે અંગસ્તરીયમાં જોઈએ તો અંગસ્તરીયમાં એ યાદ રાખવાનું કે જેમાં દેહકોષની હાજરી નથી અને ત્રિગર્ભસ્તરીય છે, એટલે કે ત્રિગર્ભસ્તરીય અને દેહકોષની હાજરી નથી એ કેમાં આવશે? અંગસ્તરીય, એટલે કે અંગસ્તરીયમાં માત્ર કોણ આવશે સમાવેશ થશે? પૃથુકૃમિ। ઓકે, અને ત્યાર પછીના દરેક સમુદાય જે છે, એટલે સૂત્રકૃમિથી લઈને મેરુદંડી સુધીના બધા સમુદાયો જે છે કયા પ્રકારનું આયોજન દર્શાવે છે? અંગતંત્ર સ્તરીય આયોજન। એટલે કે અહીંયા સૂત્રકૃમિથી મેરુદંડી, ક્લિયર? તો અહીંયા સુધીના એટલે કે જે આપણો આખું જે વર્ગીકરણ જે છે માત્ર આપણે ત્રણ ધોરણો દ્વારા સમજી ગયા છે, બરાબર? પરંતુ નીટની એક્ઝામ માટે જે અમુક તમારા જે વર્ગીકરણના ધોરણો જે છે તે સમજવા ઉપયોગી છે, પણ અહીંયા સુધી વસ્તુ ક્લિયર તમને થઈ જવી જોઈએ, રાઈટ? કે પહેલું જે ધોરણ છે કોષ સ્તરીય આયોજન છે એમાં જોવા મળશે સછિદ્ર, પેશી સ્તરીય આયોજન કોષ્ઠાંત્રી અને કંકતધરા, ત્યાર પછી અંગ સ્તરીય માત્ર એક જ સમુદાય પૃથુકૃમિમાં, અને અંગતંત્ર જે છે એ સૂત્રકૃમિથી લઈને મેરુદંડી સુધી, ક્લિયર? બીજું જે કીધું દ્વિગર્ભ સ્તરીય અને ત્રિગર્ભ સ્તરીય, તો દ્વિગર્ભ સ્તરીયમાં કયા આવશે? કોષ્ઠાંત્રી અને કંકતધરા, અને ત્રિગર્ભ સ્તરીયમાં પૃથુકૃમિથી લઈને મેરુદંડી, રાઈટ? પછી દેહ કોષની વાત કરીએ તો અદેહ કોષ્ઠી કયા આવશે? પૃથુકૃમિ। કૂટ દેહ કોષ્ઠી કયા આવશે? સૂત્રકૃમિ। અને દેહ કોષ્ઠીમાં કયા આવશે? નુપુરકથી લઈને મેરુદંડી। હવે આપણે મુખ્યત્વે વર્ગીકરણના જે બીજા ધોરણો છે તેનો આપણે અભ્યાસ કરીએ। હવે આપણે જોઈએ ચોથું વર્ગીકરણનું ધોરણ કે જે છે સંમિતિ। તો જ્યારે સંમિતિની વાત કરીએ તો સંમિતિમાં મુખ્યત્વે આપણે ત્રણ પ્રકારના પ્રાણીઓ જોવાના છે, કે પેલું જે છે એ કયો આવશે? અસંમિતિ, અસંમિતિ, ત્યાર પછી બીજું જે સંમિતિ દર્શાવવામાં બે પ્રકારની આવશે, એક તો અરીય સંમિતિ અને ત્રીજો આવશે દ્વિપાર્શ્વ સંમિતિ। ઓકે, તો પહેલા ટૂંકમાં આપણે આનો અભ્યાસ કરી લઈએ કે અસંમિતિ એટલે શું, કે દાખલા તરીકે આપણે કોઈ પણ એવા પ્રાણી દોરીએ છીએ, મુખ્યત્વે દાખલા તરીકે સછિદ્રની વાત કરીએ તો સછિદ્રનો આપણે કોઈ પ્રાણી દોરીએ છીએ, તો હવે જ્યારે બરાબર આ પ્રાણીને હું કોઈ પણ મધ્ય અક્ષમાંથી બરાબર કાપું તો એ બે સરખા ભાગોમાં વિભાજિત થતા હશે નહીં, અને એવા પ્રાણીઓને કયા કહેવામાં આવશે? અસંમિતીય સંમિતિ ધરાવતા પ્રાણીઓ, રાઈટ? એનો મતલબ કે મધ્ય અક્ષથી બરાબર આપણે જો એ પ્રાણી શરીરને કાપી અને બે સરખા ભાગોમાં વિભાજિત થતું ન હોય, અથવા તો કોઈ પણ ધરીથી કાપતા સરખા ભાગોમાં વિભાજિત ન થતું હોય તો એને કહેવામાં આવશે અસંમિતીય
सममिति धरावता प्राणीओ। हवे ज्यारे अरीय सममितिनी वात करू तो एनो मतलब के अहींया कोई पण आपणे प्राणी शरीर लईए, दाखला तरीके आपणे प्राणी शरीर लीधेलू छे अने ए प्राणी शरीर ने मध्य अक्ष अने कोई पण एना त्रिज्यावर्ती अक्ष थी ने कापता जो ए बे सरखा भागोमां विभाजित थतुं होय तो एने क्यूं कहेवामां आवशे? अरीय सममितीय सममिति धरावता प्राणीओ। राइट, अने ज्यारे द्विपार्श्व सममितिनी वात करे तो एनो मतलब के अहींया तमारा प्राणी जे छे, दाखला तरीके आपणे कोई पण एक कीटक दोरीए तो हवे आ प्राणी जे छे एने मात्र आपणे एक मध्य अक्ष थी ज बराबर कापीने बे सरखा भागोमां विभाजित करी शकीए। तो एवा प्रकारनी जे सममिति जे छे एने कई कहेवामां आवशे? द्विपार्श्व सममिति। अने एवा प्राणीओने कहेवामां आवशे? द्विपार्श्व सममितीय सममिति धरावता प्राणीओ। हवे आपणा जे समुदाय जे छे एमां केमां बराबर आवा प्रकारनी सममिति जोवा मळे छे ते सહેલેથી આપણે જોઈએ। तो जय असमिति वात करें तो मात्र हमेशा याद रखे जो कोशीय स्तरीय रचना धरावे छे एमां कयो हशे? असमित। मुख्यत्वे समास कोनो थाय छे? सछिद्र समुदायनो। ओके, त्यार पछी अरीय सममिति जे छे ए क्लियरली याद राखवानुं के जे द्विगर्भ स्तरीय छे ते शुं दर्शावे छे? अरीय सममिति। तो एमां मुख्यत्वे कोनो समास हशे? कोष्ठांत्री अने कंकत धरा। परंतु अहीं जे मुख्य वस्तु याद रखनी छे कयुं छे के शूल त्वची समुदायना अमुक प्राणीओ जे छे बराबर ए शुं दर्शावे छे? अरीय सममिति। हवे अमुक प्राणीओमां मुख्यत्वे शूल त्वचीना जे पुख्त प्राणीओ छे ए ज मुख्यत्वे शुं दर्शावे छे? अरीय सममिति। अने अहीं एक अगत्यनुं जे सौथी वधारे याद रखवानुं छे ए कयुं छे? शूल त्वचीना पुख्त प्राणीओ एटले के एडल्ट्स। राइट, तो अरीय सममिति में क्या क्या आवशे? एक तो कोष्ठांत्री कंकतधरा अने शूल त्वचीना पण मात्र ने मात्र पुख्त प्राणीओ। ओके, हवे ज्यारे द्विपार्श्व सममितिनी वात करे तो त्रिगर्भ स्तरीयना जेटला पण समुदाय जे छे ए बधा शुं दर्शावशे? द्विपार्श्व सममिति। अहीं आपणे कही शकीए पृथुकृमिथी लईने मेरुदंडी सुधी बधा शुं दर्शावशे? द्विपार्श्व सममिति। पण अहीं आपणे एक जोयुं के अहींया शुं छे? शूल त्वचीना पुख्त प्राणी शुं दर्शावे छे? अरीय सममिति। परंतु शूल त्वचीना जे डिंभ, कारण के आपणे जे जोईए तो विकास बे प्रकारना होय छे, प्रत्यक्ष अने परोक्ष। तो परोक्ष विकासमां मुख्यत्वे पेला केनुं निर्माण थाय छे? डिंभ। अने डिंभमांथी केनुं निर्माण थाय छे? पुख्त प्राणीनुं। तो अहींया द्विपार्श्व सममितिमां मुख्यत्वे पृथुकृमिथी मेरुदंडी ना बधा ज प्राणीओ जे छे शुं दर्शावे छे? द्विपार्श्व सममिति। अने मुख्यत्वे जे बीजुं कीधुं के शूल त्वचीना मात्र डिंभ शुं दर्शावे छे? द्विपार्श्व सममिति। क्लियर? तो आ अत्यारे वीडियो ने पोज करीने पहेला आटलुं लखी लो के असममितिमां मात्र कोण आवशे? सछिद्र। अरीय सममितिमां कयो आवशे? कोष्ठांत्री कंकतधरा अने शूल त्वचीना पुख्त प्राणी। अने द्विपार्श्व सममितिमां कोण आवशे? पृथुकृमिथी मेरुदंडी अने शूल त्वचीना मात्र ने मात्र डिंभ। क्लियर? तो आ जे छे ए कयुं थशे? तमारुं वर्गीकरणનું ચોથું ધોરણ સંમિતિ। હવે જોઈએ આપણે વર્ગીકરણનું પાંચમું ધોરણ કે જે શું દર્શાવશે? પાચન માર્ગ। ઓકે, તો પાંચમું જે વર્ગીકરણનું ધોરણ છે કયું છે? પાચન માર્ગ। હવે જનરલી જ્યારે પાચન માર્ગની વાત કરીએ તો આપણે મુખ્યત્વે મનુષ્યની જ્યારે વાત કરીએ તો આપણે ખોરાક લેવા માટે કેનો ઉપયોગ કરીએ છીએ? મુખ, બરાબર। અને જે અપચિત ખોરાક જે છે તેને દૂર કરવા માટે કેનો ઉપયોગ કરીએ છીએ? મળાશય અને મળદ્વારનો। तो पाचन मार्ग पण अहींया मुख्यत्वे प्राणीओमां बे प्रकारना जोवा मळे छे बराबर, के जे पाचन मार्गमां मुख द्वार अने मळ द्वार ए बन्नेनी हाजरी जोवा मळती होय एवा पाचन मार्गने कयो कहेवामां आवशे? संपूर्ण पाचन मार्ग एटले के कम्प्लीट डायजेस्टिव ट्रेक। परंतु अमुक प्राणीओमां शुं होय छे के एक ज मुख द्वार जे छे बन्ने तरीके वर्तुं हशे, एटले के खोराक ग्रहण करवा माटे अने अपाचित खोराकने दूर करवा माटे। तो एवा प्रकारनो जे पाचन मार्ग जे छे तेने कयो कहेवामां आवशे? अपूर्ण पाचन मार्ग। तो अहींया आपणे मुख्यत्वे जोईए तो पाचन मार्गमां बे प्रकार आवशे, एक तो अपूर्ण पाचन मार्ग अने बीजो कयो आवशे? संपूर्ण पाचन मार्ग। ओके, એટલે અહીં આપણે કહી શકીએ કે અપૂર્ણ પાચન માર્ગમાં માત્ર મુખ દ્વારની હાજરી જોવા મળશે, જ્યારે મળ દ્વારની
હાજરી જોવા મળતી નથી અને જે મુખદ્વાર જે છે એ બંને ક્રિયાઓ માટે ઉપયોગી થશે ખોરાક ગ્રહણ અને અપાચિત ખોરાકને દૂર કરવા માટે જ્યારે સંપૂર્ણ પાચન માર્ગની વાત કરીએ તો અહીં મુખદ્વાર અને મળદ્વાર બંનેની હાજરી જોવા મળશે ઓકે તો હવે કયા પ્રકારના સમુદાય અપૂર્ણ પાચન માર્ગ દર્શાવે છે અને કયા પ્રકારના સંપૂર્ણ પાચન માર્ગ તો અહીંયા સિમ્પલી તમારે એક યાદ રાખવાનું કે સંપૂર્ણ પાચન માર્ગ ક્યાંથી શરૂઆત કરશે કુટદેહ કોષથી રાઈટ અને કે કુટદેહ કોષથી જે સૂત્રકૃમિ છે ત્યાંથી લઈને મેરુદંડી બધામાં શું હશે સંપૂર્ણ પાચન માર્ગ એટલે સંપૂર્ણ પાચન માર્ગમાં અહીં આપણે કહી શકીએ સૂત્રકૃમિથી મેરુદંડી એ બધામાં શું હશે સંપૂર્ણ પાચન માર્ગ અને આગળમાં કોષીય સ્તરનું નહીં આવશે કારણ કે એ માત્ર કોઈ પણ પ્રકારની પેશી સ્તરીય રચના જોવા મળતી નથી તો અહીંયા માત્ર કઈ આવશે કોષ્ઠાંત્રી કંકતધરા અને પૃથુકૃમિ કે જે શું દર્શાવે છે અપૂર્ણ પાચન માર્ગ એટલે ત્યાં આવશે કોષ્ઠાંત્રી કંકતધરા અને પૃથુકૃમિ ઓકે તો અહીંયા પણ વિડીયોને અત્યારે પોઝ કરીને પેલા આટલું લખી લો કે પાચન માર્ગમાં અપૂર્ણ પાચન માર્ગ કયા સમુદાયોમાં જોવા મળશે કોષ્ઠાંત્રી કંકતધરા અને પૃથુકૃમિમાં જ્યારે સંપૂર્ણ પાચન માર્ગ કેમાં જોવા મળશે સૂત્રકૃમિથી લઈને મેરુદંડી બધા જ સમુદાયમાં ક્લિયર હવે ત્યાર પછી જોઈએ જે છઠ્ઠું વર્ગીકરણનું ધોરણ છે બરાબર તે છે પરિવહન તંત્ર કયું છે પરિવહન તંત્ર તો જ્યારે પરિવહન તંત્રની વાત કરીએ એટલે કે તમારા મુખ્યત્વે રુધિરાભિસરણ તંત્ર જે છે એ બે પ્રકારના હતા તો ખુલ્લા પ્રકારના અથવા તો બંધ પ્રકારના એનો મતલબ કે જો તમારા રુધિરનું એટલે કે જે દેહજળનું પરિવહન છે જેમાં મુખ્યત્વે રુધિરનું પરિવહન છે એ જો બંધ નલિકાઓમાં થતું હોય તો એને કયા પ્રકારનું કહેવામાં આવશે બંધ પ્રકારનું પરિવહન તંત્ર અને જો તમારા રુધિરનું વહન આખા શરીરમાં બરાબર કોઈ પણ નલિકા એટલે કે બંધ નલિકા દ્વારા ન થતું હોય તો એને કયા કહેવામાં આવશે ખુલ્લા પ્રકારનું પરિવહન તંત્ર તો જ્યારે પરિવહન તંત્રની વાત કરીએ તો અહીંયા બે પ્રકારનું આવશે એક તો ખુલ્લા પ્રકારનું અને બંધ પ્રકારનું ઓકે તો એ સમજીએ કે દાખલા તરીકે આપણે એક લઈએ કે આ દાખલા તરીકે શું છે હૃદય બરાબર હવે અહીંયા મુખ્યત્વે આપણે જોઈએ તો અહીંયા શું થશે કે હૃદયમાંથી રુધિર જે છે બરાબર એ ધમની દ્વારા મુખ્યત્વે શરીરમાં દાખલ થતું હશે પરંતુ ત્યારબાદ બરાબર કોઈ પણ સુવિકસિત તમારી અહીંયા રુધિર નલિકાઓ અથવા તો રુધિર વાહિનીઓ આવેલી હશે નહીં અને જેથી અહીંયા ચોક્કસ પ્રકારના બરાબર માર્ગ દ્વારા પાછું જે રુધિર જે છે બરાબર એ શું કરવામાં આવશે હૃદયમાં ધકેલવામાં આવશે રાઈટ દાખલા તરીકે આપણે જયારે વંદાની વાત કરીએ તો વંદામાં મુખ્યત્વે શું હોય છે કે હૃદય જે છે બરાબર એમાં ચોક્કસ પ્રકારના શું આવેલા હોય છે છિદ્ર અને રુધિર જ્યારે બરાબર શરીર ગુહામાં દાખલ થાય તો શરીર ગુહામાંથી પંપ કરીને કેમાં મોકલવામાં આવશે છિદ્ર દ્વારા પાછું હૃદયમાં તેનો મતલબ કે અહીંયા કોઈ પણ પ્રકારની રુધિર વાહિનીઓ હાજર હશે નહીં પરંતુ દાખલા તરીકે જયારે બંધ પ્રકારની વાત કરીએ તો અહીંયા શું હશે કે હૃદયમાંથી સૌ પ્રથમ રુધિર જે છે એ ધમનીઓ દ્વારા મોકલવામાં આવશે એ ધમનીઓ આગળ જઈને કેમાં વિભાજિત થશે નાની નાની ધમનિકાઓમાં એ ધમનિકાઓ આગળ જઈને કેમાં વિભાજિત થશે રુધિર કેશિકા ગુચ્છમાં અને એ રુધિર કેશિકા ગુચ્છ બરાબર પાછું ભેગું મળીને શું બનાવશે શિરિકા અને એ શિરિકાઓ જે છે એ ભેગી મળીને શું બનાવશે મહાશિરા અને જે પાછું રુધિરને કેમાં લાવશે હૃદયમાં તો અહીંયા તમે જુઓ તો તમારા રુધિરનું જે પરિવહન થાય છે બરાબર એ કેવું થાય છે બંધ વાહિનીઓમાં તેથી એને કયા પ્રકારનું કહેવામાં આવશે બંધ પ્રકારનું તો હવે કયા પ્રકારના સમુદાયમાં ખુલ્લા પ્રકારનું પરિવહન જોવા મળે છે અને કયા પ્રકારમાં બંધ પ્રકારનું એ સમજવા માટે માત્ર આપણે કયા યાદ રાખવાના છે દેહ કોષ્ઠી દેહ કોષ્ઠીમાં તમારે શું કરવાનું છે નુપુરક અને છેલ્લું મેરુદંડી નુપુરક અને મેરુદંડી એ માત્ર કયા પ્રકારના બતાવે છે બંધ પ્રકારના જ્યારે વચ્ચેના જે છે મૃદુકાય સંધિપાદ શ્રુતવચી અને સામી મેરુદંડી એ કયા પ્રકારના બતાવે છે ખુલ્લા પ્રકારના તો અહીંયા આપણે લખી શકીએ કે ખુલ્લા પ્રકારમાં કોનો સમાવેશ થશે મૃદુકાય ત્યારબાદ સંધિપાદ ત્યારબાદ શૂળત્વચી અને સામી મેરુદંડી ઓકે અને પહેલું અને છેલ્લું બરાબર એટલે કે કયો આવશે નુપુરક અને મેરુદંડી બરાબર એમાં કયા પ્રકારનું હશે પરિવહન તંત્ર બંધ પ્રકારનું
ओके बट હવે અહીંયા પણ એક તમારો અપવાદ જે છે શું છે જ્યારે આપણે મૃદુકાય સૃષ્ટિની વાત મૃદુકાય સમુદાયની વાત કરીએ તો મૃદુકાયમાં મુખ્યત્વે બીજા એક મૃદુકાય જોવા મળે જેને કહેવામાં આવે છે શીર્ષપાદી મૃદુકાય બરાબર હવે શીર્ષપાદી મૃદુકાય જે છે એ મૃદુકાયથી કઈ રીતે અલગ પાડે છે તો એનું જે ચેતાતંત્ર જે છે વધારે સુવિકસિત હોય છે અને જેમાં મુખ્યત્વે બરાબર તમારા પગ જે છે બરાબર એ એના ટેન્ટેકલ સ્વરૂપે જોવા મળે છે એવાને કેવા કહેવામાં આવે છે શીર્ષપાદી મૃદુકાય અને શીર્ષપાદી મૃદુકાય જે છે એ કેવા પ્રકારનું રુધિર અભિસરણ ધરાવે છે બંધ પ્રકારનું એટલે કે અહીંયા બીજું કયો આવશે એક શીર્ષપાદી મૃદુકાય ક્લિયર તો આટલી વસ્તુ ક્લિયર થઈ ગઈ તમને કે પરિવહન તંત્રમાં બરાબર ખુલ્લા પ્રકારનું કેમાં જોવા મળશે મૃદુકાય સંધિપાદ શૂળત્વચી અને સામી મેરુદંડી અને બંધ પ્રકારનું કેમાં જોવા મળશે નુપુરક અને મેરુદંડી અને એક બીજું સાથે કયો આવશે શીર્ષપાદી મૃદુકાય ક્લિયર તો આ થશે તમારું વર્ગીકરણનું છઠ્ઠું ધોરણ કયું પરિવહન તંત્ર વર્ગીકરણનું જે સાતમું ધોરણ જે છે બરાબર તે આપણે લઈએ સમખંડતા ઓકે તો સમખંડતામાં મુખ્યત્વે આપણે જે જોવાનું છે કયું છે સમખંડીય ખંડતા તો સમખંડીય ખંડતા એટલે શું કહેવાય કે જે પ્રાણી શરીર બરાબર બાહ્ય રીતે અને આંતરિક રીતે બરાબર કે બહારથી પણ અને અંદરથી પણ સમાન ખંડોમાં વિભાજિત થયેલ હોય તેને શું કહેવામાં આવશે સમખંડીય ખંડતા હવે બહારથી અને અંદરથી એટલે શું દાખલા તરીકે આપણે અળસિયાની વાત કરીએ તો તમે અળસિયાના શરીર ઉપરથી ઘણા બધા ખંડો જોઈ શકો છો રાઈટ પરંતુ જો તમે એની આંતરિક રચના જોવો તો દરેક ખંડમાં બરાબર એની આંતરિક રચના પણ કેવી હોય છે સરખી એટલે દાખલા તરીકે એક ખંડની વાત કરીએ તો એક ખંડની અંદર જેવી ઉત્સર્ગિકાઓ આવેલી હશે જેવી ચેતાઓ આવેલી હશે તેવી જ ચેતાઓ અને તેવી જ રીતે ગોઠવણી ધરાવતી ઉત્સર્ગિકા બીજા ખંડમાં પણ જોવા મળશે ત્રીજા ખંડમાં પણ એ રીતે તેનો મતલબ કે અહીંયા આપણે પ્રાણી શરીર જે છે એ બાહ્ય અને આંતરિક બંને રીતે સમાન ખંડોમાં શું થયેલું હશે વિભાજિત એવા પ્રકારને શું કહેવામાં આવશે સમખંડીય ખંડતા અને સમખંડીય ખંડતામાં માત્ર બે સમુદાય માત્ર ને માત્ર બે સમુદાય આવે છે જેમાં એક સમુદાય તમારો હમણાં જે કીધું કે નુપુરક કે જેનું ઉદાહરણ તમારે કયું યાદ રાખવાનું અળસિયું અને બીજું છે કયું છે સંધિપાદ કે જેમાં તમે ભણવાના છો વંદુતે કોક્રોચ ક્લિયર તો સાતમું ધોરણ કયું થશે સમખંડતા એટલે કે જેમાં પ્રાણી શરીર બાહ્ય અને આંતરિક રીતે સમાન ખંડોમાં વિભાજિત થયેલું હોય અને તેમાં માત્ર બે સમુદાય આવશે નુપુરક અને સંધિપાદ ત્યારબાદ જોઈએ છેલ્લું અને આઠમું વર્ગીકરણનું ધોરણ કે જે સૌથી ઈઝી છે બરાબર એ કયું છે મેરુદંડ બરાબર જેને કહેવામાં આવે છે નોટોકુડ ઓકે તો મેરુદંડ શું છે તો મેરુદંડ મુખ્યત્વે મધ્ય ગર્ભસ્તરમાંથી નિર્માણ પામતી રચના છે બરાબર મુખ્યત્વે જ્યારે મેરુદંડની વાત કરીએ તો એ મધ્ય ગર્ભસ્તરમાંથી નિર્માણ પામતી બરાબર દંડ આકારની રચના છે બરાબર કે જે મુખ્યત્વે શું કરે છે જે પ્રાણી શરીરને બરાબર એક આધાર પૂરો પાડવાનું કાર્ય કરે છે દાખલા તરીકે આપણે મનુષ્યની વાત કરીએ તો આપણે કેમાં આવે છે મુખ્યત્વે પૃષ્ઠવંશી તો પૃષ્ઠવંશીમાં શું થાય છે કે મેરુદંડ જે છે એ માત્ર ગર્ભાવસ્થા દરમિયાન નિર્માણ પામે છે પરંતુ જેમ આપણે પુખ્તતા તરફ જઈએ એમ એ મેરુદંડ જે છે એ કેમાં કરોડસ્તંભમાં રૂપાંતરણ પામે છે તેનો મતલબ કે મેરુદંડ જે છે મુખ્યત્વે દાખલા તરીકે આપણે કોઈ પણ એક પ્રાણી શરીર લઈએ બરાબર તો એ પ્રાણી શરીરમાં મુખ્યત્વે પૃષ્ઠ બાજુએ બરાબર તમારે અહીંયા શું આવેલી છે એક નળાકારમય રચના દંડ જે નળાકાર રચના કે જે સજીવ શરીરને એક ચોક્કસ શું કરશે આધાર આપવાનું કાર્ય કરશે અને એ રચનાને શું કહેવામાં આવે છે મેરુદંડ તો હવે અહીંયા પ્રાણીઓને આપણે મુખ્યત્વે બે વર્ગોમાં વર્ગીકૃત કરી શકીએ કાં તો મેરુદંડની હાજરી હશે બરાબર તેને કયા કહેવામાં આવશે મેરુદંડી અને જો મેરુદંડ નહીં હાજર હશે તેને શું કહેવામાં આવશે અમેરુદંડી બરાબર તો સૌપ્રથમ પ્રાણી સૃષ્ટિનું વર્ગીકરણ આના આધારે પણ કરવામાં આવતું હતું કે એવા પ્રાણીઓ કે જેમાં મેરુદંડની હાજરી નથી એને કયા કહેવામાં આવશે અમેરુદંડી અને અમેરુદંડીમાંથી તમે જોવો તો સછિદ્રથી લઈને સામી મેરુદંડી સુધી બધાનો સમાવેશ કેમાં થશે અમેરુદંડીમાં તો અમેરુદંડીમાં મુખ્યત્વે સછિદ્રથી લઈને ક્યાં સુધી સામી મેરુદંડી બધા જ પ્રાણીનો સમાવેશ કેમાં થશે અમેરુદંડીમાં અને મેરુદંડી જે છે
એમાં ત્યારબાદ બરોબર હજી પાછળનું વર્ગીકરણ આવશે કે જેને આપણે આના પછીના વિડીયોમાં અભ્યાસ કરીશું બરોબર. તો આ થશે તમારું છેલ્લું વર્ગીકરણનું ધોરણ. કયું આવશે? મેરુદંડ, કે જેના આધારે બે પ્રકારના પ્રાણીઓ થશે, અમેરુદંડી અને મેરુદંડી. અને અમેરુદંડીમાં કોનો સમાવેશ થશે? સછિદ્રથી લઈને સામી મેરુદંડી. રાઈટ, તો આ થશે તમારા વર્ગી પ્રાણી સૃષ્ટિનું વર્ગીકરણ અને એ વર્ગીકરણ કેના આધારે નક્કી થયેલું છે તેના ધોરણો. ઓકે, હવે નીટમાં પૂછાયેલા બરોબર આ ટોપિકને રિલેટેડ એમસીક્યુ વિશે હવે આપણે ચર્ચા કરીએ. પ્રશ્ન નંબર એક, કે જે નીટ 2009માં પૂછવામાં આવેલો હતો, નીચેનામાંથી કયા પ્રાણીનો સમૂહ સમદ્વિપાર્શ્વ રીતે સમમિતીય અને ત્રિગર્ભસ્તરીય છે? ઓપ્શન એ છે વાદળી, કે જે સમુદાય સછિદ્રનું ઉદાહરણ છે. અને સમુદાય સછિદ્ર મુખ્યત્વે અસમમિતિ દર્શાવે છે અને તે કેવા હોય છે? દ્વિગર્ભસ્તરીય, એટલે કે પહેલો ઓપ્શન નહીં આવશે. ત્યાર પછી બી કોષ્ઠાંત્રી, તો કોષ્ઠાંત્રી મુખ્યત્વે અર્ય સમમિતિ દર્શાવે છે અને તે કેવા હોય છે? દ્વિગર્ભસ્તરીય. સૂત્રકૃમિ, તો સૂત્રકૃમિ મુખ્યત્વે સમદ્વિપાર્શ્વ સમમિતિ દર્શાવે છે અને ત્રિગર્ભસ્તરીય પણ છે, જેથી આપણો સાચો વિકલ્પ આવશે ઓપ્શન સી. પ્રશ્ન નંબર બે, કે જે નીટ 2017માં પૂછવામાં આવેલ હતો, નીચે પૈકી કઈ સમમિયતા શૂળત્વચી ડિંબ દ્વારા દર્શાવાય છે? તો હમણાં આપણે જોઈ ચૂક્યા છીએ કે શૂળત્વચી પુખ્ત જે છે તે મુખ્યત્વે કઈ સમમિતિ દર્શાવે છે? અર્ય સમમિતિ. અને શૂળત્વચી ડિંબ જે છે તે કઈ દર્શાવે છે? સમદ્વિપાર્શ્વ સમમિતિ, જેથી આપણો સાચો વિકલ્પ થશે ઓપ્શન ડી. હવે જોઈએ પ્રશ્ન નંબર ત્રણ, કે જે નીટ 2019માં પૂછવામાં આવેલ હતો, નીચેની લાક્ષણિકતાઓને ધ્યાને લો. એટલે આપણે ત્રણ લાક્ષણિકતા આપેલી છે, જેમાં પહેલી લાક્ષણિકતા છે અંગતંત્રનું આયોજન, બીજી લાક્ષણિકતા છે સમદ્વિપાર્શ્વ સંરચના, ત્રીજું છે ખંડીય શરીર રચના અને સાચી શરીર ગુહા ધરાવે છે. ઉપરની બધી જ લાક્ષણિકતાઓ ધરાવતા હોય તેવા પ્રાણી જૂથોને દર્શાવતો સાચો વિકલ્પ પસંદ કરો. તો અહીં ઓપ્શન એમાં આપણને આપેલું છે નુપુરક, મૃદુકાય અને મેરુદંડી. હવે અહીંયા જુઓ તો નુપુરક, મૃદુકાય અને મેરુદંડી અંગતંત્રનું આયોજન ધરાવે છે, સમદ્વિ પાર્શ્વરચના પણ ધરાવે છે, પરંતુ મૃદુકાય મુખ્યત્વે ખંડીય શરીર રચના દર્શાવતા નથી, એટલે પહેલો વિકલ્પ અહીં આવી શકશે નહીં. ત્યાર પછી બીજા વિકલ્પની વાત કરીએ તો નુપુરક, સંધિપાદ અને મેરુદંડી, તો મુખ્યત્વે ખંડીય શરીર રચનામાં પણ મુખ્યત્વે સમખંડીય ખંડતા મુખ્યત્વે કેમાં જોવા મળે છે? માત્ર નુપુરક અને સંધિપાદ. અને મેરુદંડીમાં ખંડીય શરીર રચના જોવા મળે છે. તો એ મુખ્યત્વે આ વિકલ્પના ત્રણે ત્રણ સમુદાય જે છે આપણા ત્રણેય લાક્ષણિકતાઓ ધરાવતા હોવાથી સાચો વિકલ્પ થશે ઓપ્શન બી. પ્રશ્ન નંબર ચાર, કે જે નીટ 2020માં પૂછવામાં આવેલો હતો, દ્વિપાર્શ્વ સમમિતિ અને અદેહ કોષ્ઠી પ્રાણીઓ ખાલી જગ્યા ઉદાહરણ દ્વારા દર્શાવાય છે. એ કંકતધરા, બી પૃથુકૃમિ, સી સૂત્રકૃમિ અને ડી નુપુરક. હવે જ્યારે અહીં આપણે સૂત્રકૃમિ અને નુપુરકની વાત કરીએ તો તે દેહ કોષ્ઠી પ્રાણીઓ છે, રાઈટ. એટલે હવે બે ઓપ્શન આપણી પાસે કયા વધેલા છે? કંકતધરા અને પૃથુકૃમિ. હવે કંકતધરા મુખ્યત્વે કઈ સમમિતિ દર્શાવે છે? અર્ય સમમિતિ, રાઈટ. એટલે એ પણ આવશે નહીં. તો માત્ર આપણે કહી શકીએ પૃથુકૃમિ જે છે જે દ્વિપાર્શ્વ સમમિતિ પણ દર્શાવે છે અને કેવા હોય છે? અદેહ કોષ્ઠી, જેથી આપણો સાચો વિકલ્પ આવશે ઓપ્શન બી. હવે આપણે જોઈએ નીટ સિવાયના બરોબર ઇમ્પોર્ટન્ટ ક્વેશ્ચન, કે જેમાં પાંચમો પ્રશ્ન છે, કયું જોડકું સાચું છે? પહેલું જેલીફિશ અને તારા માછલી અર્ય સંરચના. તો હવે જ્યારે જેલીફિશની વાત કરીએ તો જેલીફિશ મુખ્યત્વે કેમાં સમાવિત છે? કોષ્ઠાંત્રીમાં. અને તારા માછલી જે છે કેમાં છે? શૂળત્વચી. પણ શૂળત્વચીમાં પણ મુખ્યત્વે તારા માછલી કેમાં આવશે? પુખ્તમાં, કે જેમાં અર્ય સંરચના જોવા મળે છે, જેથી આપણો સાચો વિકલ્પ કયો થશે? ઓપ્શન એ, જેલીફિશ અને તારા માછલી અર્ય સંરચના. પ્રશ્ન નંબર છ, નુપુરકની સરખામણીમાં પૃથુકૃમિ શું દર્શાવે છે? તો હવે જ્યારે નુપુરક અને પૃથુકૃમિની વાત કરીએ તો બંને જે છે એ કેમાં સમાવેશ થાય છે? ત્રિગર્ભસ્તરીય, કે જે હંમેશા સમદ્વિપાર્શ્વ સમમિતિ દર્શાવે છે. પરંતુ નુપુરક જોઈએ તો નુપુરક મુખ્યત્વે દેહ કોષ્ઠી પ્રાણીઓ છે અને પૃથુકૃમિ જે છે એ કયા છે? અદેહ કોષ્ઠી, કે જેના આધારે આપણો સાચો વિકલ્પ થશે ઓપ્શન એ, દેહ કોષ્ઠનો અભાવ. પ્રશ્ન નંબર સાત, મેરુદંડ એટલે ખાલી જગ્યા. તો જ્યારે આપણે મેરુદંડની વાત કરીએ તો તે મુખ્યત્વે મધ્ય ગર્ભસ્તરમાંથી નિર્માણ પામતી અને શરીરની પૃષ્ઠ બાજુએ આવેલી દંડાકાર એટલે કે સળિયા આકાર જેવી રચના છે. તો જેથી આપણો સાચો વિકલ્પ થશે ઓપ્શન ડી, શરીરની પૃષ્ઠ બાજુએ આવેલ મધ્ય સ્તરમાંથી ઉત્પન્ન થતું સળિયા જેવું અંગ. પ્રશ્ન નંબર આઠ,
क्या समुदाय प्राणियों में बने गर्भस्तरों की वच्चे अकोषीय मध्यश्लेष्म आवेल छे। एनो मतलब कि आपणे एवा समुदायने ओळखवानो छे कि जे द्विगर्भस्तरीय रचना दर्शावे छे। तो ऑप्शन ए पृथुकृमि के जे त्रिगर्भस्तरीय छे, संधिपाद जे त्रिगर्भस्तरीय छे, कोष्ठांत्री के जे द्विगर्भस्तरीय छे, अने प्रजीव ए एक कोषीय रचना छे। जेथी आपणो साचो विकल्प आवशे ऑप्शन सी कोष्ठांत्री। प्रश्न नंबर 9, नीचे आपेल कयो प्राणी समूह अरीय सममिति धरावे छे। ऑप्शन ए सछिद्र के जे असममिति दर्शावे छे, बी नुपूरक के जे द्विपार्श्व सममिति दर्शावे छे, ऑप्शन सी शूलचर्मी एटले के शूलत्वची। तो शूलत्वचीना पुख्त जे छे ए कयो दर्शावे छे, अरीय सममिति, परंतु एना डिंब जे छे ए शुं दर्शावे छे, द्विपार्श्व सममिति। परंतु अहीं आपणे सवालमां डिंब के पुख्त एवुं कंई दर्शावेलुं नथी, जेथी आपणो साचो विकल्प थशे ऑप्शन डी एक पण नहीं। प्रश्न नंबर 10, देह कोष्ठ ए शरीर दीवाल अने पाचन मार्ग वच्चे आवेल छे, परंतु केटलाक प्राणीओमां ते मध्य स्तरमांथी निर्माण पामेल नथी, तेवा प्राणीओ कया छे। तो अहीं आपणे देह कोष्ठनी हाजरी छे परंतु ते मध्य स्तरमांथी निर्माण पामेल नथी। एनो मतलब के अहीं तमारो जे पाचन मार्गनी दीवाल जे छे ते मध्य स्तरमांथी निर्माण पामेला स्नायुओथी आवृत हशे नहीं, के जेने आपणे केना तरीके ओळखीए छीए, कूटदेह कोष्ठ, एटले के आभासी शरीर गुहावाळा, के जेथी आपणो साचो विकल्प आवशे ऑप्शन बी। प्रश्न नंबर 11, समखंडीय खंडता ए कोनું લક્ષણ છે? તો આપણને ખ્યાલ છે સમખંડીય ખંડતા માત્ર બે સમુદાય દર્શાવે છે, નુપુરક અને સંધિપાદ, કે જેથી આપણો સાચો વિકલ્પ આવશે ઓપ્શન બી નુપુરક અને સંધિપાદ। પ્રશ્ન નંબર 12, નીચેનામાંથી કયું નુપુરક સમુદાયનું લક્ષણ નથી? એ બંધ પરિવહન તંત્ર, તો નુપુરકમાં બંધ પરિવહન તંત્ર જોવા મળે છે, બી ખંડીય શરીર, તો એમાં સમખંડીય ખંડતા જોવા મળે છે, સી કૂટદેહ કોષ, તો નુપુરક મુખ્યત્વે દેહ કોષથી સમુદાય છે, બરાબર, જેથી આપણો સાચો વિકલ્પ જે છે કયો આવશે ઓપ્શન સી કૂટદેહ કોષ્ઠ। પ્રશ્ન નંબર 13, કરમ્યુ કયું લક્ષણ ધરાવે છે? તો કરમ્યાની વાત કરીએ તો તે મુખ્યત્વે કેમાં દાખલ થાય છે? તો એનો સમાવેશ મુખ્યત્વે સૂત્રકૃમિ સમુદાયમાં થાય છે, અને સૂત્રકૃમિની જ્યારે વાત કરીએ તો તે એકમાત્ર એવો સમુદાય છે જે કેવો છે, કૂટદેહ કોષ્ઠ, એટલે કે એમાં સાચી શરીર ગુહા આવેલી હોતી નથી। અને અહીંયા આપણે મુખ્યત્વે દરેક ઓપ્શન જોવો તો તમને એક શરીર ગુહા અને બીજું સમખંડતાની વાત કરી છે, તો સૂત્રકૃમિ સમખંડતા પણ દર્શાવતું નથી। સાચો વિકલ્પ કયો થશે? ઓપ્શન બી સાચી શરીર ગુહા કે સમખંડતાની હાજરી નહીં। પ્રશ્ન નંબર 14, નીચેનામાંથી કયું વિધાન આપેલ ચોક્કસ પ્રાણી માટે સાચું છે? એ ગોળકૃમિ, કે જે કેનું ઉદાહરણ છે સૂત્રકૃમિ, તે કૂટદેહ કોષ્ઠી છે। તો આપણે ખ્યાલ છે કે સૂત્રકૃમિ જે છે કેવા છે, કૂટદેહ કોષ્ઠી, એટલે કે આપણો વિકલ્પ થશે એ। પરંતુ બીજા વિકલ્પો જોઈએ તો બી મૃદુકાય, કે જે કેવું છે દેહ કોષ્ઠી, સી કીટક, કે જે સંધિપાદમાં દાખલ થાય છે તે કેવા હોય છે, દેહ કોષ્ઠી, અને ડી ચપટા કીડા એટલે કે પૃથુકૃમિ, જે કેવા હોય છે, અદેહ કોષ્ઠી, કે જેના લીધે આપણો સાચો વિકલ્પ કયો થશે એ ગોળકૃમિ, એટલે કે સૂત્રકૃમિ કેવા હોય છે, કૂટદેહ કોષ્ઠી। તો મને આશા છે કે આજનો આપણો નીટ સેશન જે છે તમારા માટે ઘણો ઉપયોગી રહ્યો હશે। તમને હજુ પણ કોઈ પણ ટોપિકમાં બરાબર અને એના રિલેટેડ એમસીક્યુઝમાં કંઈ ડાઉટ્સ હોય તો તમે મને કમેન્ટ બોક્સમાં પૂછી શકો છો, હું ડેફિનેટલી તેનો આન્સર આપીશ। થેન્ક યુ।